આપણા જીવતા પરમેશ્વર તેમજ ઉદ્ધારકર્તા સર્વશ્રેષ્ઠ પ્રમાણ ઈસુ મસીહના પવિત્ર નામમાં દિવસની રોટલીના તમામ શ્રોતાગણોનો હાર્દિક આભાર. દિવસની રોટલી આજે 18 જૂન 2023 રવિવારના રોજનો અભ્યાસ. આજનો વિષય છે હાથ જે જીવન આપે છે. લુક અધ્યાય 7:13-15 પ્રમાણે જ્યારે પ્રભુએ ઈશુએ તેને જોઈ ત્યારે તેના હૃદયમાં તેને માટે કરુણા ઉપજી. ઈશુએ તેને કહ્યું, રડીશ નહીં. ઈશુ ઠાઠણીની પાસે ગયો અને તેને સ્પર્શ કર્યો. ખાંધિયા ઊભા રહ્યા. ઈશુએ મૃત્યુ પામેલા પુત્રને કહ્યું, હે જુવાન, હું તને કહું છું કે ઊઠ. પછી તે મૃત્યુ પામેલો માણસ બેઠો થયો અને વાતો કરવા લાગ્યો. ઈશુએ તેને તેની માને સોંપ્યો. આપણા પ્રભુ ઈશુના હાથ પ્રેમાળ છે અને દયાળુ. તેઓ અજાયબીઓ કરે છે અને તેઓ જીવન આપે છે. ઉપરના વચનમાં આપણે વાંચીએ છીએ કે મૃત માણસ તેના સ્પર્શથી પાછો સજીવન થાય છે. તે દિવસોમાં લોકો દેવ ઈસુનો સ્પર્શ કરવા ઈચ્છતા હતા. તેઓએ તેને કોઈક રીતે સ્પર્શ કરવા માટે પણ ખૂબ પ્રયત્નો કર્યા. જેઓ દેવ દ્વારા સ્પર્શ્યા હતા તેમના જીવનમાં ચમત્કારો પ્રાપ્ત થયા હતા. અમે શાસ્ત્રમાં પણ વાંચીએ છીએ, જેઓ દેવ ઈસુને સ્પર્શે છે તેમના દ્વારા પ્રાપ્ત થયેલા શક્તિશાળી ચમત્કારો અને અજાયબીઓ. એક સ્ત્રી કે જે 12 વર્ષથી લોહી વહેતું હતું, જેણે તેમના વસ્ત્રોના છેડાને સ્પર્શ કર્યો અને આરોગ્ય અને તેમના આશીર્વાદ મેળવ્યા. આપણા પ્રભુના સ્પર્શે મૃત્યુના રાજકુમારની શક્તિને તોડી નાખી અને નવું જીવન લાવ્યું. દેવ ઈશુએ 3 મૃત લોકોને જીવતા કર્યા હતા અને તે 3માંથી આપણે વાંચે છીએ કે તેણે તેમાંથી 2ને તેમના હાથથી સ્પર્શ કરીને જીવન આપ્યું. માર્ક અધ્યાય 5:41-42 પ્રમાણે જ્યારે તેણે યાઈરની પુત્રીનો હાથ પકડીને તેને કહ્યું, તલીથા ક્યુમી, જેનો અનુવાદ થાય છે, નાની છોકરી, હું તને કહું છું, ઊઠ. તરત જ છોકરી ઊભી થઈ અને ચાલતી થઈ. લુક અધ્યાય 7:14-15 પ્રમાણે જ્યારે નૈન ખાતે એક વિધવા પુત્રના મૃતદેહને દફનાવવા માટે લઈ જવામાં આવ્યો ત્યારે તેણે શબપેટીને સ્પર્શ કર્યો અને કહ્યું, યુવાન, હું તને કહું છું, ઊઠ. તેથી જે મૃત્યુ પામ્યો હતો તે બેઠો અને બોલવા લાગ્યો. આજે પણ તે તમને અને તમારા જીવનને સ્પર્શે છે. શું તમે તમારા પાપો અને તમારા અપરાધોમાં મૃત જેવા રહો છો? શું તમે તમારા દુષ્ટ માર્ગો પ્રભુથી દૂર ગયા છો? પ્રાર્થના કરો કે તમને દેવનો સ્પર્શ થવો જોઈએ અને તમે તેમના તેજસ્વી પ્રકાશમાં આવશો. દેવ ચોક્કસપણે તમને સ્પર્શ કરશે અને તમને જીવન આપશે. પછી તમને મોક્ષનો આનંદ ચોક્કસ પ્રાપ્ત થશે. કુટુંબમાં જો એકલી વ્યક્તિનો ઉદ્ધાર કરવામાં આવે અને અન્યને હજુ સુધી છોડાવવામાં આવે તો તે ખૂબ જ દુઃખની વાત છે. પરંતુ જ્યારે તમે દેવને તેમના જીવન માટે દેવના પ્રેમથી સ્પર્શ કરવા માટે પ્રાર્થના કરો છો ત્યારે દેવ તેમને સ્પર્શ કરશે, તેમને જીવન આપશે અને તેમને તેમના ગણોમાં લાવશે. પ્રેરિતોના કૃત્ય અધ્યાય 16:31 પ્રમાણે પવિત્ર શાસ્ત્ર કહે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો અને તમે અને તમારા પરિવારનો ઉદ્ધાર થશે. દેવના બાળકો, તમારા કુટુંબમાં જેઓ હજુ સુધી ઉદ્ધાર થવાના બાકી છે તેમના નામ લખો, તેને તમારા બાઇબલમાં રાખો અને જ્યારે પણ તમે દેવના શબ્દને વાંચો અને મનન કરો ત્યારે તેમના માટે પ્રાર્થના કરો. વિશ્વાસમાં તેમને મુક્ત કરવામાં તેમની કૃપા બદલ તમારો આભાર માનો. તેના હાથ ટૂંકા નથી કે તે તમને છોડાવી શકતા નથી. આજે વધુ ધ્યાન માટે વચન ગીતશાસ્ત્ર અધ્યાય 98:1 પ્રમાણે, યહોવા સમક્ષ કોઈ એક નવું ગીત ગાઓ, કેમ કે તેણે અદ્ભુત કૃત્યો કર્યા છે. એણે પવિત્ર બાહુબળના પુણ્ય પ્રતાપે જીત પ્રાપ્ત કરી છે. આજે દિવસ માટે બાઇબલ વાંચન સવારે નહેમિયા અધ્યાય 10:11 તેમજ સાંજે પ્રેરિતોના કૃત્ય અધ્યાય 4:1-22. તમામ શ્રોતાગણોનો હાર્દિક અભિનંદન કરતા દેવ તમને આજના વચનો સાંભળવામાં, મનન કરવામાં તેમજ વચન પ્રમાણે ચાલવા માટે સહાય કરે. આમીન.